वचनामृत पान 376 पत्रांक 454 मुंबई आषाढ़ व चौथ सोम 1949। ओम। संसार स्पष्ट प्रीति थी करवानी इच्छा थती होय तो ते पुरुषे नानीना वचन सांभळ्या नथी अथवा नानी पुरुषना दर्शन पण तेणे कर्या नथी एम तीर्थंकर कहे छे। जेनी केडनो भंग थयो छे तेनो प्राय बधुं बळ परीक्षीणपणाने भजे छे। जेने नानी पुरुषना वचन रूप लाकड़ीनो प्रहार थयो छे ते पुरुषने विषे ते प्रकारे संसार संबंधी बळ होय छे एम तीर्थंकर कहे छे। संसार आसक्तिपूर्वक जो सेवानी इच्छा थती होय तो एने नानी पुरुषना वचन पण सांभळ्या नथी अने दर्शन पण कर्या नथी। दर्शन एटले नानी पुरुषना वचन प्रत्ये एने श्रद्धा थई नथी। दर्शन नो अर्थ अहीं ब्रह्मचार्य श्रद्धा कर्यो छे। नानी पुरुषने जोया पछी स्त्रीने जोई जो राग उत्पन्न थतो होय तो नानी पुरुषने जोया नथी एम तमे जाणो। पहला तो कहूं कि नानी पुरुषना वचन रूप लाकड़ी नो प्रहार जो थयो होय तो संसार नो बल परीक्षीणपणाने भजे छे अने नहीं तो प्रहार न थयो तो एने ज्ञानना वचन सांभळ्या ज नथी। नानी पुरुषना वचन ने सांभळ्या पछी स्त्रीनुं सजीवन शरीर अजीवनपणे भास्या विना रहे नहीं। खरेखर पृथ्वीनो विकार धनादि संपत्ति भास्या विना रहे नहीं। नानी पुरुष सिवाय तेनो आत्मा बीजे क्यांय क्षण भर स्थायी थवाने विषे छे नहीं। ए आदि वचनों ते पूर्वे नानी पुरुषो मार्गानुसारी पुरुषने भूता था जे जाणीने सांभळीने ते सरळ जीवो आत्माने विषे अवधारता हता। कृपाल के आ बधी वार्ताओ पूर्वे आ वातो नानी पुरुषो मार्गानुसारी पुरुषने भूता हता कहता हता अने ते सरळ जीवो ए वातने ग्रहण करता हता। नानी पुरुष सिवाय तेनो आत्मा क्यांय बीजे क्षण भर स्थायी थवाने विषे इच्छे नहीं। ए आदि वचनो ते पूर्वे नानी पुरुषो मार्गानुसारी पुरुषने એટલે છૂટવાના કામીને બોધતા હતા જે જાણીને સાંભળીને તે સરળ જીવો આત્માને વિશે અવધારતા હતા। પ્રાણ ત્યાગ જેવા પ્રસંગને વિશે પણ તે વચનોને અપ્રધાન ન કરવા યોગ્ય જાણતા હતા વર્તા પ્રાણ જાય પર વચન ન જાય। ધર્મ અર્થે અહીંયા પ્રાણને જી છાંડે પણ નહીં ધર્મ એવા જીવો હતા। प्राण त्याग जेवा प्रसंग ने विषय पण ते वचनों ने अप्रधान न करवायु जाणता हता वर्तता हता। तम सर्व मुक्षु भाइयों ने अमारा भक्ति भावे नमस्कार पहुँचे। अमारो आवो उपाधि जोग जोई जीवमां क्लेश पाम्या विना जेटलो बने तेटलो आत्मा संबंधी अभ्यास वधारवानो विचार करजो। अमारा संबंधी एटली उपाधि छे ए संबंधी कोई दुख न लगाड़ता પણ તમે આત્માના કલ્યાણ વિશે તમે વિશેષ અભ્યાસ વધારજો અને સર્વથી સ્મરણયોગ વાત તો ઘણી છે તથાપી સંસારમાં સાવ ઉદાસીનતા એમ તો ઘણી વાતો કૃપાલકે યાદ રાખવા જેવી છે પણ મુખ્ય વાતો એટલી છે કે સર્વથી સ્મરણયોગ એટલે યાદ રાખવા યોગ્ય વાત તો ઘણી છે તથાપી તો પણ આત્મા સંબંધી એટલે આત્માની શ્રદ્ધા થાય એ સંબંધી અભ્યાસ વધારવાનો વિચાર કરજો વિચાર રાખજો। તથાપી સંસારમાં સાવ ઉદાસીનતા એટલે વિરક્ત ભાવ વૈરાગ્ય ભાવ વધારવાનો પ્રયત્ન કરજો। પરના અલ્પ ગુણમાં પણ પ્રીતિ પોતાના અલ્પ દોષને વિશે પણ અત્યંત ક્લેશ દોષના વિલયમાં અત્યંત વીર્યનો સ્વરૂપ
ये बातों सत्संग में अखंड एक शरणागत पड़े ध्यान में राखवा योगी छे। जेम अने तेम निवृत्ति काल निवृत्ति क्षेत्र निवृत्ति द्रव्य अने निवृत्ति भावने भज्जो तीर्थंकर गौतम जेवा ज्ञानी पुरुष ने पण संबोधता था के समय मात्र पण प्रमाण योग्य नथी। प्रणाम। आ पत्र एटलो छे, एना विवेचन आपणे बुधामृत भाग बेमाथी वाँचा। जूना बुधामृत भाग एक मां તેમાં પણ આ સંબંધી વિવેચન છે, તો એની સાથે વિશેષ આપણને ખુલાસો થાય તેના માટે એ પણ વાંચી લઈએ। બુધામૃત ભાગ પહેલો જૂનો, તેમાં 309મું પાનું, તેમાં કે છે શ્રીમદ રાજચંદ્ર આશ્રમ અગાસ આસો સુ 13 સંમત 2009 સંસાર સ્પષ્ટ પ્રીતિથી કરવાની ઈચ્છા થતી હોય, સ્પષ્ટ પ્રીતિથી એટલે અત્યંત રાગપૂર્વક આસક્તિપૂર્વક જો સંસાર સેવાની ઈચ્છા થતી હોય તો તે પુરુષે જ્ઞાનીના વચન સાંભળ્યા નથી અથવા જ્ઞાની પુરુષના દર્શન પણ તેણે કર્યા નથી। પત્રાંક 454। હવે બ્રહ્મચારજી એના વિશે વિવેચનમાં કહે છે, બહુ વિચારવા જેવું છે। આ શું લખ્યું કૃપાલે, બહુ વિચારવા જેવું છે। આપણા જીવના દોષો જોઈને પશ્ચાતાપ કરી પાછા હટવું, આપણા મનને તપાસો, મારી વૃત્તિઓ ક્યાં ફરે છે, શું વિચાર કરે છે, એમ પોતાના દોષો જોઈને તેનો પશ્ચાતાપ કરવો અને તે દોષોથી પાછા હટવું। આપણા જીવના દોષો જોઈને પશ્ચાતાપ કરી પાછા હટવું, જ્ઞાનીના દર્શન એટલે શ્રદ્ધા એમ અર્થ છે। દર્શન કર્યા અંતે એમ કહ્યું એટલે કે હજુ સાચી યથાર્થ શ્રદ્ધા જ્ઞાની પરસ્પર આવી જ નથી। દર્શન એટલે શ્રદ્ધા એમ અહીં અર્થ છે। દર્શનનો અર્થ ઘણા થાય, સમ્યક દર્શન પણ થાય, દર્શન એટલે ધર્મ પણ થાય, જૈન દર્શન, વેદાંત દર્શન, બૌદ્ધ દર્શન એટલે ધર્મ, ત્યાં ધર્મનો અર્થ છે। અને જૈન દર્શન સમ્યક દર્શનમાં ત્યાં સમ્યક શબ્દ સમજવું એટલે આત્મજ્ઞાનના અર્થમાં છે, અહીંયા દર્શન શબ્દ શ્રદ્ધાના અર્થમાં છે। જ્ઞાનીના દર્શન એટલે શ્રદ્ધા એમ અહીં અર્થ છે। હજુ એને લૌકિક ભાવની શ્રદ્ધા છે, હજુ એને લૌકિક ભાવની શ્રદ્ધા છે, લોકો જેમ માનતા હોય તે એને સારું લાગે તે પ્રમાણે કરવાનો ભાવ થાય, અથવા લોકોને દેખાડવાનો ભાવ થાય, લોકો કે આ સારું છે તો એને બરાબર લાગે કે હા હવે બરાબર કર્યું, એમ લૌકિક ભાવની જીવને શ્રદ્ધા છે। જ્યારે જ્ઞાની તો અલૌકિક ભાવની મૂર્તિ છે। આ સંસાર અસાર લાગે એવું કંઈ ચોટે તો જ્ઞાનીના દર્શન કર્યા કહેવાય। આ સંસાર અસાર લાગે, એમાં કંઈ સાર છે જ નહીં એવો વિચારે કરીને એને જો વૈરાગ્ય આવે તો કે છે જ્ઞાનીના વચનો કંઈક ચોંટે તો જ્ઞાનીના દર્શન કર્યા કહેવાય, તો શ્રદ્ધા થઈ કહેવાય। જ્ઞાનીના વચનો સાંભળ્યા ક્યારે કહેવાય, તો કે એને કંઈક પકડ, તો કે એને કંઈક પકડી રાખ્યા હોય ત્યારે, એને કહેલી વાત પકડી રાખી હોય તો શ્રદ્ધાથી એમ કહેવાય। જો સંસાર એને પ્રિય હોય, મને પ્રિય હોય, સંસાર પ્રિય હોય એટલે શું, તો કે મને દેવલોક મળે, પૈસા મળે, છોકરા મળે, એવી લૌકિક ઈચ્છા હોય તો જ્ઞાનીની એને શ્રદ્ધા છે એમ સાથી કહેવાય, એને તો સંસારની કામના છે। અને જ્ઞાની કોઈ દિવસ એવા માટે કહેતા જ નથી,
પણ નાનીના વચનો સાંભળીને એને એ બી ઈચ્છા રહે કે દેવલોક મળે, પૈસા મળે, છોકરા મળે, તો આ તો લૌકિક ઈચ્છા થઈ. જન્મથી છૂટવાની ઈચ્છા ના થઈ તો કે નાનીની એને શ્રદ્ધા છે તો કેમ કહેવાય? દેહથી ભિન્ન સ્વરૂપે એક નાની રહે છે. છે દેહાદિથી ભિન્ન આત્મા રે, ઉપયોગી સદા અવિનાશ મૂળ માર્ગ સાંભળો જીનનો રે. એવા જ્ઞાનીના વચનો તેવા થવા માટે સાંભળ્યા હોય અને જ્ઞાનીને તેવી રીતે ઓળખ્યા હોય તો પછી એની દેહ દ્રષ્ટિ ખસે. જ્ઞાનીઓ તો કહેતું દેહથી ભિન્ન છો, પણ એ બેસતું નથી આપણને. તો કે નથી, હજુ તને સાચી શ્રદ્ધા નથી થઈ, અને થઈ હોય તો એની દેહ દ્રષ્ટિ ખસે. અવિચારથી દેખે છે અને ભૂલો પડે છે. બે વસ્તુ છે, જડ અને ચેતન, તે બંનેને આ એક માને છે. જડ ને ચેતન બે વસ્તુનું આખું વિશ્વ બનેલું છે. જડ ચેતનાત્મક વિશ્વ, એક આત્મા દ્રવ્ય ચેતન છે, એ સિવાય બધા દ્રવ્યો જડ છે. અને બે દ્રવ્યો સાવ ભિન્ન છે, સાવ જુદા છે. કેમ કે બેના લક્ષણ સાવ જુદા. જાણવું ને દેખવું ગુણ છે તો ચેતનનો છે, અને એ બીજા કોઈ જળ દ્રવ્યમાં છે નહીં. અને જળ દ્રવ્યના ગુણધર્મ છે રૂપ, રસ, ગંધ, સ્પર્શ. આ બધી વસ્તુનું રૂપ છે, કંઈ દેખાય છે, આકાર, રંગ છે, સ્પર્શ છે. આત્મા રૂપી વસ્તુ છે, આ રૂપી છે. રૂપ, રસ, ગંધ, સ્પર્શ. રસ પણ છે આમાં અને સ્પર્શ પણ છે. હવે આ પૂદગલના ગુણધર્મ ચેતનમાં નથી અને ચેતનના ગુણધર્મ જડમાં નથી, એટલે સાવ બે જુદી વસ્તુ છે. તે બે એકમેં કેવી રીતે હોઈ શકે? એમ પ્રગટ લક્ષણે ભાન, ત્યાં ગાથા પણ કહી છે બ્રહ્મચાર્યે. ભાષ્યો દેહાધ્યાસથી આત્મા દેહ સમાન, પણ તે બંને ભિન્ન છે પ્રગટ લક્ષણે ભાન. બંનેને આજી એક માને છે પણ બંને જુદા છે, લક્ષણથી કરીને ખ્યાલમાં લઈ શકાય. ભાષ્યો દેહાધ્યાસ, ગાઢ અભ્યાસથી આપણને દેહ જ આત્મા ભાસ્યો છે, આત્મા દેહ સમાન ભાસ્યો છે, પણ તે બંને ભિન્ન છે, જુદા છે પ્રગટ લક્ષણે ભાન. લક્ષણથી વિચાર તો તને ભાનમાં આવશે, પ્રગટ લક્ષણ જુદા છે. નાનીના બોધથી બંનેને લક્ષણથી જુદા જાણી શ્રદ્ધા કરે તો જાણ્યું કહેવાય. કે ભાઈ આત્મા અને આ જડ બેના લક્ષણથી જુદા જાણે અને પાછું શ્રદ્ધે એમ જ છે તો કે છે જાણ્યું કહેવાય. જાણ્યું તો તેનું ખરું જે મોહે નવી લે પાય, સુખ દુઃખ આવે જીવને હર્ષ શોક નવી થાય. નહીં થાય તો એને જાણીને તો શું જાણ્યું? અજ્ઞાની જેને જ્ઞાનીનો ઉપદેશ સાંભળ્યો નથી, એ જેમ રાગવેશ કરે, કસાયો કરે, મોહ કરે, આપણે કરીએ તો શું ફરક? તો એને જ્ઞાનીનો ભેટો થયો કે ઉપદેશ સાંભળ્યો કેમ કહેવાય? એટલે કે છે બેને જુદા જાણે શ્રદ્ધા કરે તો જાણ્યું કહેવાય. નાની તો પોકાર કરીને કહે છે કે આ પાંચ ઇન્દ્રિયો શત્રુ છે, આપણી વેરી છે, એમ કહે છે. નાનીઓ પોકાર કરીને કહે છે કે પાંચ ઇન્દ્રિયો શત્રુ છે, પ્રમાદ, આળસ, વેરી છે, કષાયો આપણા શત્રુ છે. એવું સાંભળીને પાછો તેમ જ રહ્યા કરે તો એણે શું સાંભળ્યું? નાનીઓ કે ઇન્દ્રિયો શત્રુ છે તારી, તું આળસ કરે પણ પ્રમાદ એ ભૂંડું કરવામાં કાંઈ પણ ન્યૂનતા રાખી નથી,
કાંઈ કમી રાખી નથી. આળસ વેરી છે, કસાયો આપણા શત્રુ છે એવું સાંભળીને પાછો તેમાં જ રહ્યા કરે તો એને શું સાંભળ્યું? જેમ કે એક વાત આવે છે, નાનું બાળક હોય, 2-2.5 વર્ષનું હોય, મળમૂત્ર કરે, સંડાસ પડ્યું હોય, પેશાબ પણ એનું પડ્યું હોય, એમાં બિચારું કંઈ જાણતો નથી એટલે હાથ પછાડે, એ માં એમ બોલે કે બેટા છી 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 છી, તો એ કહે છે કે હા છી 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 છી, પણ હાથ તો મારા તેમાં જ નાખે. એટલે એને ખબર જ નથી છી છી શું. એમ આપણને જ્ઞાનીઓ કહે કે આ બધું ખોટું છે, શત્રુ છે ઇન્દ્રિયો, તો કે હા શત્રુ છે. કસાય પણ થતું તો કે હા શત્રુ છે, પણ એને હજુ સમજાણું જ નથી શત્રુ એટલે શું. એટલે વેરી તારા આત્માનો ઘાત કરે એ એને સમજાતું જ નથી, એટલે પાછો ત્યાંનો ત્યાં પ્રવર્તે છે. એટલે બાળક જેવી જ બુદ્ધિ થઈ આપે. 5 ઇન્દ્રિયો શત્રુ છે, પ્રમાદ આળસ વેરી છે, કસાયો આપણા શત્રુ છે એમ સાંભળીને પાછો તેમાં જ રહ્યા કરે તો એણે શું સાંભળ્યું? કેડમાં ડાંગ મારી હોય તો ચલાય નહીં, તેમ જ્ઞાનીનો બોધ એને લાગ્યો હોય તો પછી સંસાર બળ ચાલે નહીં. કેડ ભાંગી ગયો, ચલાય નહીં, તો એની અસર થઈ ડાંગણી. તેમ આપણે બોધરૂપી ડાંગ જો વાગે તો સંસાર બળ ભાંગવું જોઈએ, નહીં ભાંગે તો એને બોધની ડાંગ વાગી જ નથી. સંસાર ભાવ એને છૂટી જાય પછી સંસાર વધે નહીં. જો ડાંગ વાગી હોય તો સંસાર બળ ચાલે નહીં. માંડ પ્રારબ્ધ પ્રમાણે ચલાય, સંસાર ભાવ એને છૂટી જાય પછી સંસાર વધે નહીં. નાનીની આજ્ઞાએ વર્તે તો સંસાર છૂટે, કેમ આ તો છૂટે જ નહીં. તો પછી પૂર્વે જે મહાત્માઓ થઈ ગયા, મોક્ષે ચાલ્યા ગયા, કોઈ નહીં જઈ શકે, કે ભાઈ આ તો એ રાગદ્વેષ કંઈ જાય એવા નથી. પણ જાય છે, ગયા છે, પહેલાં આપણા નથી ગયા પણ બીજાના ગયા છે, એટલે જ મોક્ષે ગયા છે. પછી એ રાગદ્વેષ લઈને કોઈ મોક્ષે ગયા નથી. નાનીના વચનો એને લાગ્યા હોય તો આત્માનું વેદન થાય, કે વચનોની અસર થઈ હોય તો આત્માનું સુખ શાંતિ વેદનમાં આવે. દેહ છૂટે પણ નાનીના વચનો ન છૂટે એવું કરવું. પ્રાણ જાય પણ વચન ન જાય, આજ્ઞા ન તૂટે. દેહ છૂટે પણ નાનીના વચનો ન છૂટે એવું કરવું. અપમાન કર્યું હોય તો તે જીવ ભૂલતો નથી. કોઈએ આપણું અપમાન કર્યું હોય તો એ ફલાણા દિવસે મને એણે આમ કહ્યું હતું, એ ભૂલાય નહીં. અપમાન કર્યું હોય તે જીવ ભૂલતો નથી. પણ નાની કહે છે કે તું બ્રાહ્મણ નથી, વાણિયો નથી, સ્ત્રી નથી, પુરુષ નથી, તે માનતો નથી. પ્રભુશ્રીજીની વાત પહેલાં થયેલી, પ્રભુશ્રી ઉપર હતા, નીચે બે જણા ઝઘડે, તે અલ્યા શું કરો છો, બોલાવો ઉપર. ઉપર બોલાવ્યા, અલ્યા કેમ વર્તા હતા? તો કે બાપા એને મને ગધેડો કહી દીધો. અલ્યા હું તને રોજે કહું છું તું આત્મા છે, આત્મા છે, એ તો તને ઉતરતું જ નથી, અને એકવાર એને ગધેડો કહી દીધો એટલે તું ગધેડો થઈ ગયો. એમાં જીવને નાનીઓ કેટલું સમજાવે એ ઉતરતું નથી, પણ કે જે કોઈએ ગાળ દીધી હોય, અપમાન કર્યું હોય, તો એ અંદર એવું ચોંટી જાય કે હા અવખત આવે જોઈ લઈશ. એમ અપમાન કર્યું હોય તો તે જીવ ભૂલતો નથી. પણ નાની કહે છે તું બ્રાહ્મણ નથી, જે કુલમાં જન્મ્યો હોય પણ એ તારું સ્વરૂપ નથી, વાણીઓય નથી, સ્ત્રીએ નથી, પુરુષ નથી, પણ તે માનતો નથી.
देह जोवानो मुकी आत्मा भणी दृष्टि करे तो ज्ञानी ने जोया कहवाय। देह जोवानो मुकी आ अभ्यास करवानो प्रवृत्ति वारंवार कहे छे, ए बधामां आत्मा जुओ, द्रव्य दृष्टि केळवो, जोनार आत्मा छे। आत्मा न होय तो कोई यहाँ बेसी न सके। आज ये दृष्टि जोई रहा छे तो अंदर चेतन आत्मा छे तो ज्ञानियों पहला दृष्टि पड़ता ज बधामां आत्मा देखाय। पछी आ तो पुद्गल छे, पुरुषी के आ तो बधा मर्दा छे, एवी द्रव्य दृष्टि ज्ञानियोनी होय छे। तमे के आ केळो तो घणो मोटो लाभ छे, राग द्वेष ओछा थई जशे। એટલે પુરુષી કે કોઈની પ્રકૃતિ જોવાની નથી, એને શ્રદ્ધા કોની છે, એ કોને ભજે છે એ જુઓ। વાલેને ભજે છે, પ્રકૃતિ તો હોય, કોઈની વધારે ક્રોધી હોય, માની પણ હોય, લોભી પણ હોય, એની જોવાની, એ કર્મની પ્રકૃતિ છે। શ્રદ્ધા ગુણ આત્માનો છે તો એને, જેને આત્મા પ્રગટ છે એવા પરમ કૃપાળ દેવ પ્રત્યે એને શ્રદ્ધા છે કે નહીં। શ્રદ્ધા છે તો મારો સાધર્મી ભાઈ છે। પ્રભુ શું કહે, પ્રભુ એ તો અમારા માથાના મુકુટ છે, એને જોઈને અમને પૂજ્ય ભાવ થાય છે કે એના હૃદયમાં કોણ બિરાજમાન છે, સતનું શરણ લીધું છે, કાળે કરીને એ પણ સતપુરુષ થશે। એવી રીતે એના અંદર એની શ્રદ્ધા જુઓ, એ મોટો ગુણ છે। તે બીજી બધી પ્રકૃતિઓ ગૌણ કરી દેવી કે દેહ જોવાનો નથી, દેહ કર્મનો છે, પ્રકૃતિ પણ કર્મની છે। દેહ જોવાનો મૂકી આત્મા ભણી દ્રષ્ટિ કરે તો જ્ઞાનીને જોયા કહેવાય, તો જ્ઞાનીને જોયા। જ્ઞાની કહે તો આત્મદ્રષ્ટિ કા એ થઈ ગઈ તો એના વચન અસર કર્યા। સર્વ જીવ છે સિદ્ધ સમ, જે સમજે તે થાય, એ સમજવા માટે પૂજા ભક્તિ વગેરે કરવાનું છે। શું સમજવા? તો કે હું સિદ્ધ ભગવાન જેવો છું, હું કંઈ જેવો તેવો નથી, હું પણ ભગવાન જેવો જ છું, સિદ્ધ નિશ્ચય ને, એ સમજવા માટે ભગવાનની પૂજા કરવાની છે, ભક્તિ વગેરે કરવાની છે। અંતર તપાસે તો બધાને ખબર પડે એવું છે, પોતાના અંતરમાં તપાસે કે હું કોણ છું, તો એને સમજાય, નાનીના બોધથી સમજે તો આ જાણવાવાળો જોવાવાળો તે જ હું છું અને એ જ આત્મા છે। એટલે અંતર તપાસે તો બધાને ખબર પડે એવું છે। આખા સંસારનું મૂળ સ્ત્રી કહેવાય છે, આખા સંસારનું મૂળ સ્ત્રી કહેવાય છે। કૃપાલદેવી આ નિર્કી જ્ઞાન વ્યવનામાં ચોખ્ખું કહ્યું, આ સઘળા સંસારની રમણી નાયક રો, એ ત્યાગી ત્યાગ્યો બધું કેવળ શોક સ્વરૂપ, કેમ કે ત્યાંથી સંસારની શરૂઆત થાય છે। પુરુષ પ્રધાન શાસ્ત્રમાં કહ્યું એટલે સ્ત્રીની વાત કરી, રાગની તીવ્રતા પુરુષને સ્ત્રી પ્રત્યે હોય છે અને ત્યાંથી સઘળો સંસાર ઊભો થાય છે। એટલે આ સઘળા સંસારની રમણી નાયક રૂપ છે, એટલે આખા સંસારનું મૂળ સ્ત્રી કહેવાય છે, રાગ દ્વેષનું મૂળ। દેહ દ્રષ્ટિ તે સંસાર છે, આ સ્ત્રી છે, આ પુરુષ છે, એ કઈ દ્રષ્ટિ? દેહ દ્રષ્ટિ છે, ત્યાં સંસાર છે। દેહ દ્રષ્ટિ તે સંસાર છે, જ્યાં સુધી હું દેહ છું એમ લાગે ત્યાં સુધી બીજાને પણ દેહ રૂપ માને, આ શરીરે જ હું, આ મારું સ્વરૂપ, તો આ બીજાનું સ્વરૂપ, મને મારો દેહ દેખાય તો બીજાને દેહ દેખાય બીજાનો। જ્યાં સુધી હું દેહ છું એમ લાગે ત્યાં સુધી બીજાને પણ દેહરૂપ માને,
आत्मा जुए त्यारे नानीने जोया कहेवाय। नानीने तो आत्मा ओळखावो छे, आत्मदृष्टि करावी छे, ए सम्यक दृष्टि छे। एटले आत्मा जुए त्यारे नानीने जोया कहेवाय। प्रभु श्री जी कहता कि आत्मा जुओ, बेट्टो होय ते बीजू जुए, आत्मा जुओ, बेट्टो होय ते बीजू जुए, जेने तरवू छे तेने तो आत्मा जोवा योगी छे। जेने रागद्वेष मटाड़वा छे तेने तो आ पर्याय दृष्टि छोड़वी पड़से। स्त्री छे पुरुष छे तेने द्रव्य दृष्टि करवी ज पड़से। जेने तरवू छे तेने तो आत्मा जोवा योगी छे। बूढ़वू होय ते देह जुए। संसारमां ब्रह्मचारी के बूढ़वू होय तो देह जुओ, अने तरवू होय तो पछी आत्मा जुओ। धन्य छे, नहीं धन्य नहीं धन, धन छे ते जमीनमांथी निकळेलो पृथ्वीनो विकार छे। ढेफू जोयुं होय तो तेने गजवामां मूकवानो भाव न थाय। माटीनुं ढेफू जोईए तो न थाय, क्यां शुं करवानुं ने। अने घरेणुं जोयुं होय तो लेवाना भाव थाय छे। बधुं अहीं ज पड्युं रहेवानुं छे। आत्माथी सौ हीन छे। सोनू होय के गमे ते होय, आपणने सोना के पैसामां मोह केम थाय छे? એ આપણને પાંચ ઇન્દ્રિયના વિષયોમાં રસ છે, સુખ બુદ્ધિ છે, અને પાંચ ઇન્દ્રિયના વિષયો સાધનો તે ધન વગર મળે નહીં, માટે એને એમાં રુચિ છે। પણ આત્મા સર્વથી શ્રેષ્ઠ છે ભાવ જો એને સમજમાં આવી જાય તો પછી કે જે બધું તુચ્છ થઈ જાય। નાનીની દ્રષ્ટિએ આત્માનુભવ થયા પછી આ બધામાં એને મોહ ઘટી જાય, મટી જાય છે। આત્માનો આત્માથી સૌ હીન એમ લાગે ત્યારે જેની આત્મદ્રષ્ટિ છે તેનામાં જ વૃત્તિ જાય। આપણને સત્પુરુષના બોધથી એવો જો વિચાર દ્રઢ થઈ જાય કે સુખ તો આત્મામાં જ છે, સંસારના કોઈ પદાર્થમાં નથી, તો એ આત્મદર્શી જેના જેની થઈ છે, જેને આત્મજ્ઞાન પ્રાપ્ત થયું તેમાં વૃત્તિ જાય। મારે પણ આ જોઈએ, આત્મજ્ઞાન જોઈએ તો જેને પ્રાપ્ત છે ત્યાં જ વૃત્તિ જાય। દ્રષ્ટિ ફરે તો બધું સફળ થાય, નહીં તો કંઈ સત્સંગ જ કર્યો નથી। દ્રષ્ટિ નહીં ફરે તો જ્ઞાની કે સત્સંગ જ કર્યો નથી। દ્રષ્ટિ ફેરવવા માટે સત્સંગ છે, મિથ્યા દ્રષ્ટિની સમ્યક દ્રષ્ટિ કરવા માટે સત્સંગ છે। એ જ્ઞાનીના બોધથી થાય એવી છે, અને જો નહીં થઈ તો કે એણે સત્સંગ કર્યો જ નથી। જ્ઞાનીએ આત્મા પ્રગટ કર્યો છે તેમના પ્રત્યે દ્રષ્ટિ રાખે તો મોહ ન થાય। જ્ઞાનીએ આત્મા પ્રગટ કર્યો છે, પ્રત્યક્ષ જ્ઞાની આ અર્થ છે, મિનિંગ પ્રત્યક્ષનો અર્થ શું, જેને આત્મા પ્રગટ છે તે જ પ્રત્યક્ષ જ્ઞાની। જ્ઞાની આત્મા પ્રગટ કર્યો છે તેમના પ્રત્યે દ્રષ્ટિ રાખે તો મોહ ન થાય। જ્ઞાની જેને ત્રણ લોકનો સાર લાગે, આત્માનો મહાત્મ્ય જો સમજાયું હોય તો જ્ઞાની જેને ત્રણ લોકનો સાર લાગે, પૂદગલમાં એની વૃત્તિ ન રહે, જ્ઞાની મુક્ત થયેલા છે। જ્ઞાની મુક્ત થયેલા છે એ આપણને મુક્ત કરે એવા છે, કેમ કે એ રાગ દ્વેષ છૂટ્યા છે તો આપણને જરૂર રાગ દ્વેષથી છૂટવાનો ઉપાય એ બતાવી શકે એમ છે, કેમ કે એમણે છૂટ્યા છે રાગ દ્વેષ કસાય ભાવથી। નાની જેને ત્રણ લોકનો સાર લાગે, પૂદગલમાં એની વૃત્તિ ન રહે, નાની મુક્ત થયેલા છે એ આપણને મુક્ત કરે તેવા છે। તરવાનો કામી હોય તે તો જ્ઞાની ભણી દ્રષ્ટિ રાખે, જેને ખરેખર જન્મથી છૂટવું હોય તે તો જે છૂટ્યા છે એવા જ્ઞાની પ્રત્યે દ્રષ્ટિ રાખે, બીજું કામનું નથી।
बीजो बधों भाव उभा करनार छे, बीजो बधों भाव उभा करनार छे, नानी ने जे करावूं छे ते न थयूं तो आश्रम में रहया के बीजे रहया बधुं नकामूं छे। ब्रह्मचारी के जे करवूं छे अहीं रहीने करवूं शुं छे, आत्मना आत्म प्राप्ति आत्मश्रद्धा, आखो सीसु रेडियो होय तो पायो केवो मजबूत होय, એવી રીતે શ્રદ્ધાનો પાયો એટલો બધો મજબૂત કરી લેવો કે કોઈ કાળે એ મકાન હચમચે નહીં, ડગે જ નહીં, એ બધા બમાં કામ આવે શ્રદ્ધા। એટલે કે જ્ઞાનીને જે કરાવવું છે તે ન થયું, શ્રદ્ધા એ સમકી છે, તો આશ્રમમાં રહ્યા કે બીજે રહ્યા બધું નકામું છે। बीजे थी प्रेम उठाड़ी ज्ञानी प्रत्ये प्रेम करवो, बीजे थी प्रेम उठाड़ी ज्ञानी प्रत्ये प्रेम करवो, प्रीति अनंती पर थकी जे तोड़े होते जोड़े ए ह, प्रीति अनंती पर थकी, प्रीति एटले प्रेम, आपणो प्रेम संसार में छे केटलो छे, अनंतो प्रेम, એટલો બધી પ્રેમરૂપી મૂડી બધી ત્યાં વેરી નાખેલી છે। હવે જે તોડે એટલે ત્યાંથી જોડે, તે ત્યાંથી તોડે તો અહીંયા જોડે, મૂડી તો છે એટલી છે, જેમ 5 લાખની મૂડી હોય પણ બીજા ધંધામાં લગાડેલી હોય અને આ બાજુ કે ભાઈ બહુ મોટું લાભ થાય એવો છે, આ હવે આ વ્યવસાય કરીએ, પણ મૂડી તો જોઈએ, તો કે ભાઈ મૂડી તો બધી આપણી લાગેલી છે તો ત્યાંથી બધા ભેગી કરો તો અહીંયા લગાડી શકાય, તેમ અહીંયા કે છે પ્રેમરૂપી મૂડી સંસારમાં, માન મોટાઈમાં, સ્ત્રીમાં, થોડી પુત્રમાં, થોડી ઘરમાં, સગાવાલામાં, આમ બધે થોડો થોડો પ્રેમ બધે વેરી નાખ્યો છે, એ બધો ત્યાંથી ભેગો કરો તો જ અહીંયા લાગે। પર પ્રેમમાં પ્રવાહ બઢે પ્રભુ સે તો શું લાભ થાય, સબ આગમ ભેદ સુર, બસ કેટલો મોટો લાભ, આગમય વાંચવા જવાના પડે, પ્રેમ એવું જબ્બર કામ કરે છે, એનો આશય નાનીનો આપોઆપ ભક્તિથી સમજાઈ જાય છે। અને વહ કેવલ કો બીજ જ્ઞાની કહે, જ્ઞાની પુરુષો એને કેવળનાનું બીજ કહે છે, એટલે કે સમ્યક દર્શન, નિજકો અનુભવ બતલાઈ દે, પોતાને જ પરમ શાંતિ વેદાય, એ સાક્ષાત અનુભવ થાય। પર પ્રેમ પ્રભા બઢે પ્રભુ સે, સબ આગમ ભેદ સુર બસે, વહ કેવલ કો બીજે જ્ઞાની કહે, નિજકો અનુભવ બતલાઈ દે। સંસારી નાશવંત વસ્તુમાં પ્રેમ છે, આત્મા શાશ્વત વસ્તુ છે, એમાં જીવને શ્રદ્ધા નથી એટલે પ્રેમ આવતો નથી, પણ અનાદિ એનો ઢાળ સંસારી નાશવંત વસ્તુમાં પ્રેમ કરવાનો છે, એટલે એની વૃત્તિ ત્યાં છે। સંસારી નાશવંત વસ્તુમાં પ્રેમ છે, ત્યાંથી જ્ઞાની પ્રત્યે થાય તો આત્મા પ્રગટ થાય, એ પ્રેમ જો જ્ઞાની પ્રત્યે લાગે તો એને આત્મા પ્રગટ થાય, એટલે કે આત્માનો અનુભવ થઈ જાય, એટલે પ્રેમ કેટલી મોટી વસ્તુ થઈ, ઠેઠ નાન સુધી પહોંચાડી દે, કેવળ નાન સુધી લઈ જાય। ગૌતમ સ્વામીનો ભગવાન મહાવીર પ્રત્યેનો પ્રેમ, એનું શું પરિણામ આવ્યું, કેવળ જ્ઞાન, કેવો પ્રેમ, ભગવાનને કહે ગૌતમ સ્વામી મને કેવળ જ્ઞાન નથી થતું, આ બધાને થાય છે, તો કે મારા ઉપરનો પ્રેમ તું છોડી દે તો હમણાં થાય, તો કે એવું મારે કેવળ ના નથી જોઈતું, આપના પ્રત્યે પ્રેમ છોડવાથી થતું મારે નથી જોઈતું, હું તો કેવો નર્કમાં મારો વાસ હોત, આપે મને બચાવ્યો છે, મેં તો કઈ બકરાઓને હોમી નાખ્યા, અશ્વમેધ યજ્ઞ કરાવ્યા, ઘોડાઓને હોમી નાખ્યા, યજ્ઞમાં ધર્મના નામે મારી ગતિ તો નર્કમાં હોત, આ મને ઉગાર્યો તો આપે છે, આપના પ્રત્યેની ભક્તિ પ્રેમ મારો નહીં કરશે,
तो भगवान के केवल नाम ही नहीं था, तो के कहीं नहीं, मारे नहीं जोई तो कहीं परिणाम अंत शू आवे छे, केवल नान ज आवे छे। तेम भगवान प्रत्ये नो प्रेम, एक पक्षी छे ए आपड़ा प्रति प्रेम करता नथी, एटले आपड़ो प्रेम पण काळे करीने नाश थाय। रागी संगे राग दशा वधे, आपड़े कोई पर प्रेम करिए, सामावाड़ पर प्रेम करे, संसारनी प्रीति एवी छे परस्पर, એટલે ગાઢ બંધન થાય, રાગ દ્વેષ વધતા જાય, સંસાર વધે, ભગવાન તો કરતા જ નથી આપણા પ્રતિ પ્રેમ, એટલે કાળે કરીને આપણો પ્રેમ પણ નાશ પામે છે। નિરાગી થી રે રાગનો જોડવું, લઈએ ભવનો પારો જી। પહેલાના જીવો બહુ સરળ હતા, પહેલાના જીવો બહુ સરળ હતા, નાનીએ કહ્યું હોય તે એમને સાચું લાગતું, શ્રદ્ધા થઈ જતી। નાનીએ કહ્યું બરાબર છે, એને તો હવે આપણી વાત કરે, પહેલાંના જીવો તો સરળ હતા, નાનીએ કહ્યું હોય તેમને સાચું લાગતું, પણ આ કાળના જીવો તે ઉપર ઉપરથી સારું લાગે છે અને અંદર તો પાછું બીજું, ઉપરથી તો કે સારું છે, બહુ સારું, એ પણ બ્રહ્મચારી ખુલાસો કરે કેવું સારું લાગે, જેમ કે ભગવાને કંઈ કોઈ વાત વાર કરી, લાખ રૂપિયાની વાત, આપણી વાત આપણે કહ્યું, ભગવાન આપની વાત તો લાખ રૂપિયાની છે, પણ જીવ આપણે શું કરીએ, નાની તો કહે એમ કરી કાઢી નાખે છે। ભગવાન આપકો આપણી વાત લાખ રૂપિયાની, 101% સાચી વાત, એમાં કોઈ ભૂલ નહીં ભગવાન આપકો, પણ મારાથી તો નહીં થાય, આ રાગવેદ મારે તો નહીં છૂટે એમ કરી વાતને કાઢી નાખે। જેમ એક ગુરુ વ્યાખ્યાન આપતા હતા, તે પાછળ રહેલા માણસો ઊંઘે, ત્યારે ગુરુ ભગવંતે કહ્યું, ભાઈ શું તમે આ ઊંઘો કેમ છો, સુવો કેમ છો? તો કે મહારાજ, આપ જે કહો છો ને 101% સાચી વાત છે, એમાં કોઈ ભૂલ છે જ નહીં, એટલે અમે સૂઈએ છીએ। ત્યારે મહારાજ કહે કે તુમ સોતા હૈ ઓર હમ બકતા હૈ, સોતા મીન્સ શ્રોતા, સાંભળવાવાળા, તેના થઈ ગયા તમે સોતા, ઊંઘતા થઈ ગયા, ત્યારે પછી અમે જે વક્તા છે તે બકતા થઈ ગયા। તો કે તુમ સોતા ઓર હમ બકતા હૈ, અમારી પાસે આવો ટાઈમ નથી, પણ શું કે તમે તો બધું સાચું જ કહો છો, તમારામાં ભૂલ હોય નહીં, એટલે અમે નિરાતે ઊંઘીએ છીએ। આવા જીવોને શું ઉપદેશ આપે? એમ અહીંયા બ્રહ્મચારી કહ્યું કે જીવ શું માને, આજકાલના જીવો આપની વાત લાખ રૂપિયાની, બધી જ સાચી વાત, પણ જીવ પોતાના જીવને કહે, પણ આપણે શું કરીએ, નાની તો કહે, આપણાથી કંઈ થાય નહીં એવું, એ તો કે રાગદ્વેષને છોડો, રાગદ્વેષને છોડી દે તો પછી આ સંસારમાં આનંદ શું આવે? એમ જીવને ઊંડે ઊંડે સંસાર સુખની કલ્પના છે, એટલે છોડવા તૈયાર નથી, છતાં ઉપરથી સારું દેખાડવા કહે, આપકો એ બરાબર છે, પણ એને અંદરમાં ખબર જ નથી શું સારું ને ખોટું। એટલે અહીંયા કહે છે, લાખ રૂપિયાની વાત, પણ જીવ આપણે શું કરીએ, નાની પૂરતો કહે, એમને તો કહેવાનો એક ધંધો થઈ ગયો, એટલે રોજે કયા કરે, આપણે આ કાને સાંભળવું ને આ કાને કાઢી નાખવું, બસ પતી ગયું, તો કેવી રીતે કલ્યાણ થાય? નાની પૂરતો કહે એમ કરી કાઢી નાખે છે। એક પ્રવૃત્તિ ફરી એના ઉપર એક દ્રષ્ટાંત આપે ઉપદેશામૃતમાં, કે બે ખેડૂતો વચ્ચે ઝઘડો પડ્યો ખેતરનો, તો કે ભાઈ એમ કરો, આપણે પંચ બોલાવો, પંચ ત્યાં પરમેશ્વર, ગામના પંચોને બોલાવ્યા, તે એક પાર્ટીએ એમ કહ્યું, બે સામસામી પાર્ટી, એક એમ કહ્યું કે ભાઈ પંચ મારા મા બાપ, તમે મારા મા બાપ, તમે આવ્યા બહુ સારું કર્યું, પણ એક વાત ધ્યાનમાં રાખજો કે મારી આ ખીંટી મેં મારેલી છે ને, એ ખસશે નહીં હો,
પંચ મારા મા બાપણા ખીલી નહીં ખસે ત્યારે સાના પંચ મારા મા બાપ તે પહેલાથી નિર્ણય આપી દે મારું તો કંઈ ખસે નહીં એમ જ રહેવાનું છે એમ આ જીવ આપ કહો તે બધું સાચું પણ મારું કંઈ નહીં ફરકતા હું તો એમ જ રહીશ નાની પ્રત્યે પ્રેમ થાય ત્યારે નાની પ્રત્યે પ્રેમ ત્યારે થાય કે જ્યારે બીજે બધેથી પ્રેમ ઉઠે કૃપાળુ દેવ તો દુકાને બેઠા બેઠા નાની પુરુષોને સંભાળતા જ્યાં પ્રેમ હોય ત્યાં વૃત્તિ આપોઆપ જતું કૃપાળુ દેવ દુકાને બેઠા બેઠા નાની પુરુષોને સંભાળતા હીરા માણેક એમને માટીના ગલફાં પૃથ્વીનો વિકાર જેવા લાગતા આપણા અહો ભાગ્ય કે આવા જ્ઞાનીના વચનો આપણા કાનમાં પડે છે જેને સોનું હીરા માણેક મોટી બધા પૃથ્વીના વિકાર ભાસે આવા જ્ઞાની પુરુષના વચનો આપણા કાને પડે છે એટલે બ્રહ્મચારી કહે છે આપણા અહો ભાગ્ય કે આવા જ્ઞાનીના વચનો આપણા કાનમાં પડે છે સરળ જીવોને પકડ થાય તે છૂટે નહીં એ કામ કાઢી નાખે છે પ્રાણ જતા હોય તો ભલે પણ નાની પુરુષનું કહેવું જ મારે કરવું છે નાનીએ કહ્યું તે જ કરવાનું છે જે કંઈ વાત નાની કહે તે પકડી લેવી પહેલાંના જીવોને જ્ઞાનીનો મહાત્મ્ય હતું અહીંયાના પટેલો કેટલા સરળ હતા પ્રભુશ્રી કંઈ વાત કહે બાપાએ કહ્યું છે બસ પકડી લીધું બાપાએ કહ્યું છે એવા કેમ કે ખેડૂત જીવો બધા એ સરળ મનમાં માયા કપટની એટલે એમને વાત તરત પકડાઈ જતી હતી પહેલાંના જીવોને જ્ઞાનીનો મહાત્મ્ય હતું આજે તો નાનીના વચનોનું પુસ્તક હાથમાં આવ્યું હોય અને કોઈ 5-25 રૂપિયા આપે તો આપી દે છે મહાત્મ્ય નથી સત્સંગમાં સાંભળેલું ભૂલવા જેવું નથી સંસારમાં સાવ ઉદાસીનતા એટલે પ્રીતિ નહીં કોઈના ગુણ જોઈ આ ધન્ય છે એમ ગુણની પ્રશંસા કરવી કોઈના ગુણ જોઈ આ ધન્ય છે એમ ગુણની પ્રશંસા કરવી કોઈના અલ્પ પણ ગુણ જોઈ રાજી થાય એ પ્રમોદ ભાવના છે કોઈના અલ્પ પણ ગુણ જોઈને રાજી થાય એ પ્રમોદ ભાવના છે પોતાના અલ્પ પણ જ્યાં સુધી દોષ હોય ત્યાં સુધી જંપવા જેવું નથી પોતાનો અલ્પ દોષ પણ હોય એ જાય નહીં ત્યાં સુધી કહે છે જંપવા જેવું નથી પોતાના દોષો પોતાને જ કાઢવા પડશે હવે તો કોઈ કહેવા આવે નહીં બ્રહ્મચારજી છેલ્લે દિવસે છેલ્લા 2-3 દિવસોમાં કે હવે કોઈ કોઈને કહેનાર નથી પોતાના દોષ પોતાને જોઈને કાઢવાના છે તો એક મોક્ષ એમ બોલ્યા કે કહો પ્રભુ કહો કહ્યા વગર અમને શું ખબર પડે ત્યારે બ્રહ્મચારી શું કહે છેલ્લું કહીએ તો ખોટું લાગે દોષ કહીએ તો કોઈ એટલે હવે પોતાના દોષો જોઈને પોતાને જ કાઢવા એટલે આવા મહાપુરુષો કહે તો એ ખોટું લાગે તો આપણે તો બધા દોષી જ છીએ એટલે એકબીજાને કહેવાને યોગ્ય જ નથી એટલે હવે આપણા ઉપર આ વચનો જ આધાર છે કોઈ કહેનાર નથી આપણા જ ભાવો જોઈએ આપણા જ દોષો જોઈને આપણે કાઢવાના છે પોતામાં અલ્પ પણ જ્યાં સુધી દોષ હોય ત્યાં સુધી જંપવા જેવું નથી પોતાના દોષો પોતાને જ કાઢવા પડશે મુમુક્ષુ હોય તે દોષને દેખી ટાળે અલ્પ પણ દોષ હોય ત્યાં સુધી મોક્ષે ન જવાય કર્મનો અનંતાંશ પણ હોય અનંતમો ભાગ પણ તો પણ જીવનો મોક્ષ નહીં થાય કર્મની જે 158 પ્રકૃતિ છે એ છેલ્લે 14મે ગુણસ્થાને જે કે અવશેષ રહ્યું તે પણ બધી જ જાય
एक पण प्रकृति कर्मनी बाकी हो तो जीवनो मोक्ष नहीं था। इतले यहाँ के छे के अल्प पण दोष होए त्यां सुधी जीवनो मोक्ष न था। अने छेल्ली बात वो अगत्यनी छे, पछु छेल्ली बात के छे वो अगत्यनी छे के पोतानामां गुण प्रगट्या होए तो छलकावू नहीं, पण पोताना दोषो देखी ते नाश करवा अत्यंत आत्मबल पूरवू। पाछी अगत्यनी वात करी के थोड़ा कई गुण प्रगट्या तो पाछू मन में मलकाय ए माने तो आ गुण प्रगट्या तो के ए बधुं भूली जवू, एनाथी छलकावू नहीं, पण पोताना दोषो देखी ते नाश करवा अत्यंत आत्मबल पूरवू। अनंत दोषो छे એમાં એકાદ કોઈ દોષની મંદતા થઈ ગઈ એમાં શું રાજી થાય છે, એ તો ક્યારે પાછો દોષ આવી જશે, અને મને ગુણ પ્રગટ્યો એ તો મોટો દોષ છે। આટલો ભાવ ઠેઠ 11માં છદ્મસ વિતરાગ શ્રેણીમાં ચઢેલાને આટલો જ ભાવ થાય છે કે મને કંઈક લબ્ધિ પ્રાપ્ત થઈ, ઠેઠ નીચે સાપ સીડી પેલી રમત હોય ને સીધો સાપ કર્યો છે પહેલે, આટલો મહામેન તે ઊંચો ચડ્યો તે નીચે આવી જાય, ને મને કંઈ થયું એ મહાદોષ છે। પોતાનામાં ગુણો પ્રગટ્યા હોય તો છલકાવું નહીં, પણ પોતાના દોષો દેખી તે નાશ કરવા અત્યંત આત્મબળ ફોરમો, એ ચાર વાતોનો સત્સંગમાં હોઈએ ત્યારે લક્ષ રાખવો યોગ્ય છે। મરતા સુધી યાદ રાખવાની છે કઈ કઈ ચાર વાતો, એક તો સંસારમાં સાવ ઉદાસીનતા વૈરાગ્ય ભાવ અનાસક્ત બુદ્ધિ, એટલે સંસાર સ્પષ્ટ પ્રીતિ કરવાની ભાવના નહીં, અંદરથી મોહ ગયો નથી તો રહેવું પડે તો એ પણ સખેદ કે આ મારો મોહ જતો નથી માટે એમાં આનંદ માનવા જેવો નથી, એટલે સંસારમાં સાવ ઉદાસીનતા એક, બીજો બીજાના અલ્પ પણ ગુણ જોઈને રાજી થવું આનંદ પામો કહો, એમાં કેવો ક્ષમા ગુણ છે, એ કેવો વિનયવાન છે, એ કેવો નિર્લોભી છે, આવા અલ્પ ગુણ જોઈને આપણા અંતરમાં પ્રમોદ ભાવ આવવો જોઈએ। બીજો ગુણ આ સત્સંગમાં ધ્યાન રાખવા કહ્યું। ત્રીજો, પોતાના પાછા અલ્પ દોષ જોઈને જંપવું નહીં, ખેદ પામો કે મારો આ દોષ જતો નથી। અને ચોથો, પોતામાં કંઈ કોઈ પણ ગુણ પ્રગટ્યો હોય તો પણ છલકાવું નહીં, એને એ દોષને દૂર કરવા માટે અત્યંત આત્મબળ ફોરવો, એ દોષને કાઢવા અત્યંત પુરુષાર્થ કરવો, એ ચોથું। એ ચાર વાતોનો સત્સંગમાં હોઈએ ત્યારે લક્ષ રાખવો યોગ્ય છે। મરતા સુધી યાદ રાખવાની છે ચાર વાત, આપણે લક્ષ્ય રાખીએ કરવું છે, એવાં થવું છે, પુરુષાર્થ વધારે તો વધે અને દોષો બધા જાય, ન જાય એવું નથી, પુરુષાર્થ વધારે તો વધે અને દોષો બધા જાય, પુરુષાર્થથી રહેવું। જો ઈચ્છો પરમાર્થ તો કરો સત્ય પુરુષાર્થ, ભવ સ્થિતિ આદિ નામ લઈ છેદો નહીં આત્માર્થ। પુરુષાર્થ તો જગતના જીવો બધા કરતા જ હોય કંઈ ને કંઈ, પણ અહીંયા સત્ય પુરુષાર્થ, આત્માનું કલ્યાણ કેમ થાય એવો પુરુષાર્થ કરવો, અને ભવ સ્થિતિ પાકશે ત્યારે બધું આપોઆપ બધું થઈ જશે એવા ભાવો લાવવાની, ભવ સ્થિતિ આદિ નામ લે છેદો નહીં આત્માર્થ, પણ પુરુષાર્થને મુખ્ય કરો। ભગવાને ગણધર દેવાને પણ કહ્યું કે સમય માત્રનો પણ પ્રમાદ ન કરવો, કેવળ ના ન થાય ત્યાં સુધી એ કહેવું છે, પુરુષાર્થ ત્યાં સુધી કરવાનો, કેવળ ના થાય ત્યાં સુધી, પછી કંઈ કરવાનું નથી, કૃત્ય કૃત્ય થયા હોય તેને કંઈ કહેવું નથી, જે કરવાનું છે બધું કાર્ય કરી લીધું, કેવળ નાની હોય પછી એને કોઈ કાળે કોઈ પુરુષાર્થ કરવાનો છે જ નહીં, કોઈ દી ભક્તિ સત્સંગ સ્મરણ કાંઈ નહીં કેવડીઓને, સર્વકાળને માટે, એટલે કૃતકૃત્ય થયા હોય તેને કંઈ કહેવું નથી। જે જે પદાર્થ નિવૃત્તિ આપે
एवा ते निवृत्ति द्रव्य मने निवृत्ति क्या कारण मिली सके, कोई माणस थी भागीदार थी के कोई माणस थी मिली सके, तो मारे माटे आ निवृत्ति द्रव्य छे के जे मने निवृत्ति आपे छे। निवृत्ति वाळुं क्षेत्र होय तेथी काम करी लेवुं, आश्रम छे ते आपणा माटे निवृत्ति क्षेत्र छे। पण यहाँ रहीने प्रवृत्ति कर्या करे जागृति नहीं राखे तो आने माटे प्रवृत्ति क्षेत्र बनी जाए। चुनी भाई कारभारी ने कृपाल देवे आने प्रवृत्ति एक बार कहलू कि प्रभु आ व्यवस्था ने ते व्यवस्था एम प्रभु कहीं कल्याण छे? ठीक छे, ऊपर ऊपर ध्यान आप एज कर्या करे तो आत्मकल्याण क्यारे थशे? એટલે આપણા એવું હોય તો નિવૃત્તિ ક્ષેત્ર પણ પ્રવૃત્તિવાળું બની ગયું। નિવૃત્તિવાળું ક્ષેત્ર હોય તેથી કામ કરી લેવું, કૃપાલ દેવે લખ્યું છે। એવું સ્થાન ક્યાં છે કે જ્યાં જઈને રહીએ પ્રભુ શ્રીજી આ કરી આપ્યું? જેને આત્માનું કલ્યાણ કરવું છે તેને તો આ આશ્રમ તપોવન જેવું છે, કલ્યાણ કરવું હોય તેને। પછી બીજા માથા મારવા હોય તો જ્ઞાની શું કરે? મોહનલાલજી મોહનભાઈ બ્રહ્મચારી એકવાર બ્રહ્મચારીને પ્રશ્ન કર્યો, એ મેં તો હવે બધું છોડ્યું છે એટલે અહીંયા જ રહેતા હતા બ્રહ્મચારી તરીકે, તો કે મારે હવે શું છોડવાનું છે? તો બ્રહ્મચારીએ જવાબમાં કહ્યું છે બોધામઠ ભાગ એકમાં, એ બધું છોડીને અહીંયા રહીને આખા ગામનું માથે લેવું હોય તો લેવાય, કેમ કે શું થતું રાત્રે અહીંયા પાઠ નીચે પાઠ પડેલો હતો મોટો, જેવું જેવી આત્મસિદ્ધિ પૂરી થાય ત્યાં બધા બેસી જાય, પછી ત્યાં આમ થયું સરકાર ને એમ થયું ફલાણ થયું રોજ કૂથલી ચાલે, એટલે આખા ગામની માથે લીધી। એટલે બ્રહ્મચારજીએ પછી શું કર્યું કે અહીંયા રાત્રે વાંચન શરૂ કર્યું આ પ્રશ્ન બોધના। પહેલાં તો બ્રહ્મચારજી પોતે હતા એટલે ઘણા પત્રોનું વિવેચન વચનામૃતનું રાત્રે થયું છે, એ ક્રમ ગોઠવ્યો, પણ હવે તો કોઈ છે નહીં એટલે હવે જેવી પાછી આત્મસિદ્ધિ પૂરી થાય એ બધા ઘર ભેગા, ત્યાં એક બે માણસ માન મળે રાત્રે વાંચનમાં એવી સ્થિતિ છે। અડધો કલાક મોડું થાય તો ઘરે જઈને શું ઓછું થવાનું છે? શું હુમાં એટલી ખલેલ પડી જશે? વાતો કરમાં અડધો કલાક આવા હવો સરળ બોધ વંચાય છે પ્રભુ શ્રી બ્રહ્મચાર્યનો, કેવી સીધી વાતો છે બધી! પણ આ કાળમાં રુચિ જેટલી બધી ઓછી થઈ ગઈ છે એટલો અડધો કલાક બી બેસવાની હિંમત નથી, આ ધીરજ નથી બ્રહ્મચાર્ય એના માટે કે છેલ્લે આ બોધ સાંભળે તો પછી સૂઈ જાય તો એને એ જ ઉત્તમ વિચારો ચાલે આખી આખી રાત। આખી રાત આપણું મન તો ચાલુ જ છે, કર્મનું કારખાનું ચાલુ જ, સુષુપ્ત મન પણ સ્વપ્ન આવે એ વિચાર આવે તે અંદર તો ચાલુ જ છે, એટલે જેવા ભાવ હોય તેવા બંધ પડે જ છે। એટલે કે આવા ઉત્તમ વિચારો એને સારા એવા અંતમાં હોય તો એ વિચાર કરતો સૂઈ જાય તો કેટલો મોટો લાભ થઈ જાય। મંત્ર કરતાં આપણને સુવાનું કે એના માટે જ, મંત્ર કરતા સુવે જે ઉઠે તે હોય સજાત્મ સ્વરૂપ પરમ, તો એનું એ અંદર કહે કેટલો લાભ આખા 8 કલાકનો કે 6 કલાકનો। એમ જે જે નિવૃત્તિ ક્ષેત્ર હોય તેથી કામ કરી લેવું, કૃપાળુદેવે લખ્યું છે કે એવું સ્થાન ક્યાં છે કે જ્યાં જઈને રહીએ પ્રભુ શ્રીજી આ કરી આપ્યું, જેને આત્માનું કલ્યાણ કરવું છે, જેને આત્માનું કલ્યાણ કરવું છે તેને માટે તો આશ્રમ તપોવન જેવું છે, એવું સ્થાન આખા વિશ્વમાં નથી। કેમ કે આના નિયમો પ્રભુ શ્રી એવા ઘડી લીધા છે કે કોઈ સંસારિક વાત રાખી જ નથી, નિવૃત્તિને માટે કાળ વધારે કાઢે તે નિવૃત્તિ કાળ, જે સમય નિવૃત્તિ લઈએ તે નિવૃત્તિ કાળ, અને સંકલ્પ વિકલ્પમાં ન જાય તે નિવૃત્તિ ભાવ છે। રાગદ્વેષના ભાવોમાં આપણા આત્માને ન જવા દઈએ તે નિવૃત્તિ ભાવ છે,
સત્સંગને યોગ્ય પણ નાનીને શરણે જ રહેવું છે, સત્સંગને યોગ્ય પણ નાનીને શરણે જ રહેવું છે, નાનીએ જાણ્યું તે સાચું છે એમ જાણી સત્સંગ કરવો. કૃપાલદેવ કે પ્રભુશ્રી બ્રહ્મચાર્ય જે કહે છે એ પરમ સત્ય વાત છે, એમ આપણા મનમાં દ્રઢ રાખવું. અને પછી કે સત્સંગ કરવો, પ્રભુ શ્રીજી નાસિકથી પધાર્યા ત્યારે કહ્યું કે સત્સંગ કરજો, ડાયા ન થશો. છેલ્લે પ્રભુશ્રી નાસિકને અમારે કે આ ઉદય હશે હું આવું થયું, બાકી આ ઉંમરમાં ત્યાં શું કામ. પછી એ આવીને કહે કે હવે સત્સંગ કરજો, સંપત્તિ રહેજો, પણ ડાયા ન થશો. ડાયો માણસ વધારે ખરડાય અને ભોળા બાળાનું કામ થઈ જાય. ડાયા ન થશો, કૃપાળુ દેવનું જે કહેવું છે તે આપણી સાથે સરખાવું. કૃપાળુદેવ જે કહ્યું એ પ્રમાણે કરું છું કે નથી કરતો એ આપણી સાથે સરખાવું. આ પ્રમાણે આ પત્રનું વિવેચન બ્રહ્મચારીજીએ પણ બુધામૃત ભાગ એકમાં ફરી કહેલું તે આપણે વાંચી ગયા. હવે પત્રાંક 454 પૂરો થયો, હવે આવતીકાલે પત્રાંક 455 લઈશું.